કુસુમ હું માતા પેલા બોલીજી મારા ભટ્ટી મનો હોર છે મારા ધજાની મનો હોર છે હળો ભાઈ શું ભાવ હું ભગતની માતા હું રંજાની માતા જે દડાની બેઠી એ દડાની પડસા ધારિત માતા છું ભાઈ હું કુસુમ ઉપા ભગરો હું માતા એવું કુસુમ મારા શિકોતર ના ભગવાન એવું કહેશે કોઈ મનમાં કોઈ પેટમાં સોળો રાખતા નહીં ભાઈ અને મારી હેઠળનીઓ છે પણ હારાની છે ખોટાની નથી અને આ તરફ લઈને આ ટેબલી ઉપર તો નવા નવા ઠાકરસિંહ ભુવા જો ઇતિહાસ નો રચું તો હા ભાઈ તો મારું નામ તમારું માતાની ભાઈ એ સ્વભાવ વાળું ભક્તું હું રંજાની માતા હું ભગતની માતા ઠાકરસિંહ ભાઈ જેટલી હારી છું એટલી પડી છું શું કહું છું ભાઈ